energy booster, tomato and beet smoothie or juice. હેલો, હું સુષ્મા, નેચરલ થેરાપિસ્ટ. મારા હસબન્ડ ડૉક્ટર અનિલ. સુષ્માસ કુકિંગ વિથ હેલ્ધી સાઇડકિકમાં વેલકમ. મારી યુટ્યુબ ચેનલમાં આજે આપણે બનાવીશું બહુ જ હેલ્ધી ડ્રિંક્સ, જેને કહી શકાય ટામેટા અને બીટનું જ્યુસ. સવારના બ્રેકફાસ્ટમાં જો તમને આ એક ગ્લાસ ટામેટા બીટનું જ્યુસ મળી જાય ને તો ઓહો, આખો દિવસ તમારો રિફ્રેશ જાય, એકદમ રિફ્રેશમેન્ટ, એનર્જી બૂસ્ટર એવું આ જ્યુસ છે. તમને બધાને ખબર છે કે સલાડ, કાચું સલાડ ખાવું બહુ હેલ્ધી છે, બહુ હેલ્પફુલ છે બોડીમાં. પણ આપણી પાસે એવો ટાઈમ નથી ને. ઘણીવાર જોબમાં જતા હોય, ટિફિન લઈને જતા હોય, લંચ ક્યારે કરીએ, ડિનર ક્યારે કરીએ, કોઈ ઠેકાણા નથી. અને એવા સમયમાં લંચનું ખાઈએ કે સલાડ ખાઈએ એ પણ એક ટાઈમ નથી, એવું આપણને વિચાર આવે. એટલે જો તમે સવારમાં આ એક ગ્લાસ જ્યુસ પી લો ને તો તમારા આખા દિવસની સલાડની જે બોડીને જરૂર છે એ પણ પૂરી થઈ જશે. બીટ ખૂબ હેલ્ધી છે, કાર્બોહાઈડ્રેટ્સ અને કેલરી લો છે, ફૂલ ઓફ આયર્ન અને ખબર છે સુપર હાઉસ ઓફ વિટામિન એન્ડ મિનરલ્સ. આયર્ન પુષ્કળ પ્રમાણમાં મળે એટલે એનિમિક પેશન્ટને પણ બહુ સારું છે. પ્લસ એન્ટી ઇન્ફ્લામેટરી અને એન્ટીઓક્સિડન્ટ. તો સાથે ટામેટા પણ વિટામિન સીથી ભરપૂર. એ તમારા બ્લડને પ્યુરિફાય કરે, તમારી યુરિનરી ટ્રેકને પ્યુરિફાય કરે, લીવર, કિડની એ પણ હાડકાના મજબૂત કરે, એન્ટી ઇન્ફ્લામેટરી અને એન્ટીઓક્સિડન્ટ ગુણ. એવા ટમેટા અને બીટનું હેલ્ધી જ્યુસ બનાવીશું. સ્મૂધી પણ કહી શકાય. એના માટે બહુ ઓછી વસ્તુ જોઈએ, ટામેટા અને બીટ. અને ટેસ્ટ માટે પિંચ ઓફ ફુદીનાના લીવ્સ નાખશું. તમને થીક જેટલું પીવું હોય એટલું. એકદમ ગરમી હોય તો આઈસ ક્યુબ નાખી શકો, પણ આમાં ચીલ વોટર નાખવાનું છે. સૌથી પહેલાં આપણે બીટને નાના ટુકડા કરી નાખશું, કારણ કે બીટ છે ને એકદમ હાર્ડ છે, ટામેટા સોફ્ટ છે, એટલે બંનેના એકસાથે જ્યુસ નહીં થઈ શકે. છાલ ઉતરી ગઈ. હવે એના તમે એકદમ નાના ટુકડા કરો. તમે જોઈ શકો છો બીટના આ રીતે બારીક પીસ કરી નાખ્યા છે. હવે આપણે ટામેટા લઈશું. મેં 4 ટામેટા લીધા છે, લગભગ 3 ગ્લાસ જ્યુસ બને. બીટ અને ટામેટા કપાઈ ગયા છે. સૌથી પહેલા આપણે બીટ છે ને એ મિક્સચરમાં લઈશું. મિક્સચર બંધ કરશું. તમે જુઓ બીટ હાફ ક્રશ થઈ ગયા છે. હવે એમાં ટામેટા નાખશું. ક્રશ થશે ને પછી તમે થોડું પાણી નાખશો. બંધ કરશું. એકદમ ક્રશ થઈ ગયું છે. તમે જુઓ આ રીતે ઠીક છે. આ સ્મૂધી, ટામેટા બીટની સ્મૂધી કહી શકાય, ટામેટા બીટનું જ્યુસ કહી શકાય. હવે આટલું ઠીક તમને નથી ખાવું ને તો તમે આમાં ગરમી હોય તો આઈસ ક્યુબ નાખો, આમાં થોડું પાણી નાખો. તમે જુઓ આ રીતે જ્યુસ એનું બનાવી. અત્યારે જે જ્યુસર આવે છે ને, જ્યુસરમાં પણ તમે બનાવી શકો છો. પણ જ્યુસરમાં છે ને ટમેટાની છાલ, પલ્પ એ બધું નીકળી જશે, ઓનલી પ્યોર રસ રહેશે. એટલે તમને કોઈ એવું હોય કે ગળામાં ફસાઈ જાય છે તો તમે એવો રસ પી શકો. બાકી તમે જાણો જ છો કે ફ્રૂટ્સ, વેજીટેબલ પોતે જેટલું હેલ્ધી છે ને એની ઉપરની સ્કિન પણ એનાથી વધારે હેલ્ધી છે. તો આપણે ટમેટા સ્કિનવાળા જ ખાવાના, એટલે એનો પલ્પ એકદમ મિક્સચરમાં ક્રશ થઈ જશે. થોડું પાણી નાખ્યું. હવે આપણે જાર કાપીને જોઈએ. પાણી મિક્સ થાય, આ એકદમ થઈ ગયું. પાણી મિક્સ થાય ને એટલો જ જાર કાપવાનો છે અને મસ્ત પતલું થઈ ગયું.
હવે આપણે એને એક સર્વિંગ ગ્લાસમાં કાઢી લઈશું. આ ટાઈપનું ક્વોન્ટિટી બરાબર છે. થિકનેસ તમને પતલું જોઈતું હોય તો વધારે કરી શકો છો. આ રીતે તમને ખબર છે આ બહુ હેલ્ધી છે. તમે સવારમાં એક ગ્લાસ પી લો, પીવામાં કંઈ એટલી વાર પણ નથી લાગતી અને ખૂબ તમને આખા દિવસ ફ્રેશનેસ લાગશે. અને આપણે આમાં તમને આમનામ પણ સારું લાગે છે. આ જ્યુસ કોઈ મસાલો ના નાખો ને તો પણ સારું લાગે, પણ મેં મારો ઘરનો મસાલો એકદમ હેલ્ધી બનાવ્યો છે. અજમા, હિંગ, સિંધાનું નમક, સંચળ, મેથી પાવડર, એ બધું મરી પાવડર એ મિક્સ છે. એ તમે આમાં થોડું સ્પ્રિંકલ કરો. આ મરી પાવડર છે અને આપણે જે ફુદીનાના લીવ્સ મેં તમને કીધું હતું ને, અંદર નથી નાખવાના. અંદર નાખશો ને તો આનો કલર ડલ પડી જશે. બને તો રોજ પીવો. એક લિમિટ હોય છે, એ પણ હું તમને કહી દઉં. એવું નથી કે ટામેટા સસ્તા છે તો એક કારે 5-7 ટામેટા ખાઈ લેશું. ના, જેટલું કોઈ પણ વસ્તુ જેટલી હેલ્થ માટે ઉપયોગી છે ને, અતિ કરશો ને તો એ તમને નુકસાનકારક પણ થઈ શકે. અતિ સર્વતે વર્જતે. તો આપણું આવું હેલ્ધી ડ્રિંક્સ રેડી છે. ડૉક્ટર સાહેબ જોશો. એનર્જી બૂસ્ટર હેલ્ધી ડ્રિંક્સ, ટોમેટો એન્ડ બીટ જ્યુસ, વેરી નાઇસ. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયોઝ. અને જો તમને મારી રેસિપીસ ગમી ને તો એક લાઈક ચોક્કસ આપી દો. તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરી દો અને એમને પણ સબસ્ક્રાઈબ કરાવી દો, જેથી મારી નવી રેસિપીઝની એમને પણ તાત્કાલિક જાણ થશે. નવી રેસિપી સાથે મિલતે હૈ બ્રેક કે બાદ.